રાજકોટના શહેર ભાજપના પ્રમુખ કમલેશભાઈ મીરાણીએ હેલો સૌરાષ્ટ્ર સાથે વાતચીત કરતા જણાવ્યું કે થોડા મહિનાઓ બાદ મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, તેમાં અમારો વિજય નિશ્ચિત છે જે ભાજપ સરકાર કામ કરી રહી છે અને ગઈ ટર્મમાં જે ભાજપે કામ કર્યા છે તેના કારણે જ આવનારી ચૂંટણીમાં અમારો વિજય નિશ્ચિત છે. અહેવાલ વિજય મકવાણા. સમગ્ર ગુજરાતમાં સામાન્ય ચૂંટણી આવી રહી છે. રાજકોટ મહાનગરપાલિકા, અન્ય મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એની સામાન્ય ચૂંટણી ફેબ્રુઆરીના પ્રથમ વીક અથવા દ્વિતીય સપ્તાહમાં યોજાવાની છે. ગઈ ટર્મમાં 13 તારીખ એટલે કે આવતીકાલે રવિવારે ચૂંટાયેલા શાસક પક્ષનો છેલ્લો દિવસ છે. ગુજરાત સરકાર તરફથી વહીવટદાર એની નિમણૂંકો થઈ ગઈ છે. મહાનગરપાલિકામાં જે તે કમિશનર વહીવટદાર રહેશે, નગરપાલિકામાં ચીફ ઓફિસર વહીવટદાર રહેશે અને જિલ્લા પંચાયતમાં DDO વહીવટદાર રહેશે. રાજકોટ મહાનગરપાલિકાની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટી એ ચૂંટણીલક્ષી પાર્ટી નથી. ચૂંટણી આવે અને લોકોની વચ્ચે જાય એવું નથી હોતું, પરંતુ 5 વર્ષ સુધી સમગ્ર લોકોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહ્યો છે. CR પાટીલ સાહેબ નવનિયુક્ત તમારા અધ્યક્ષ બન્યા પછી અમારી ચૂંટણી માટેની સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. પેજ કમિટી એટલે અત્યાર સુધી બોજ સમિતિ હતું, પરંતુ અમે એક એક પેજ ઉપર અમારા કાર્યકર્તાની નિમણૂંકો અમે કરીએ છીએ અને અત્યારે ફૂલ ફ્રેશથી કામ ચાલુ છે. આ ગુજરાતના મુખ્યમંત્રીશ્રી પણ એની મતદાર યાદીના એક પેજ પ્રમુખ બન્યા છે. CR પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ હોય તો એ પણ બન્યા છે. ગુજરાતના સંસદ સભ્ય, ધારાસભ્યશ્રીઓ, તમામ શહેર જિલ્લાના પ્રમુખશ્રીઓ, મેયરશ્રીઓ, પંચાયતના પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખો આ બધા એ પેજ કમિટીમાં બન્યા છે. પેજ કમિટીની વાત કરીએ તો એક બૂથમાં 1000 મતદારો હોય છે. સમગ્ર રીતે મહાનગરના એક વોર્ડમાં 50 જેટલા બૂથ હોય છે. એક પેજમાં 30 નામ હોય એટલે કે તમે મતદાર યાદીનું એક પેજ પકડો તો એ પેજ ઉપર 7-8 ઘર હોય અને 30-30 જેટલા મતદારોના નામ હોય અને એમાં 30 જેટલા પેજ હોય એક બૂથમાં. એટલે એક બૂથમાં 1000 મતદારો હોય, એ મતદારોમાં અમારા 150 જેટલા એક પેજ ઉપર પેજ પ્રમુખ અને અન્ય 4 એ પેજ સમિતિના સભ્યો રહેશે. એટલે કે 150 જેટલા સભ્યો એ અમારા એક બૂથમાં રહેશે. એટલે કે 50 બૂથ જો એક વોર્ડમાં હોય તો 7,500 કાર્યકર્તાની ટીમ, એક શુભેચ્છકની ટીમ, એક ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને વેગ આપનારી, વિચારધારા સાથે જોડાયેલા લોકોની એક સામૂહિક એક જવાબદારી લઈ શકે એવી સરસ મજાની ટીમ એ અમારી બની રહી છે. એટલે રાજકોટમાં 957 બૂથ, આપણે 1000 બૂથ જો પકડીએ તો 1000 બૂથમાં એક બૂથમાં 7,500 હોય તો 1000 બૂથમાં 75,000 લોકો એ એક પેજ કમિટીના સભ્યો બનતા હોય અને સ્વાભાવિક રીતે એક બૂથમાં એક પેજમાં 8 ઘર હોય તેમાંથી 6 ઘર એ ભારતીય જનતા પાર્ટીના હોય તો આપ સમજી શકો છો કે નીચે સુધી એ અમારી વિગત પહોંચી છે. માત્ર કાગળ ઉપર નહીં, એનું નામ, એનું સરનામું, એનું ઈમેલ ID, એની જન્મ તારીખ, એની લગ્ન તારીખ, એનું બ્લડ ગ્રુપ, એના પેજ અહીં કાર્યાલયમાં આવી રહ્યા છે મોટા પ્રમાણમાં. એની ડેટા એન્ટ્રી થઈ રહી છે. એ કાર્યકર્તાને પણ આગામી દિવસમાં એનું આઈકાર્ડ મળી જશે અને ચૂંટણીમાં અમે જવાના છે. નરેન્દ્રભાઈના મોદીના નેતૃત્વમાં દેશ ચાલી રહ્યો છે. રાજ્ય સરકાર ગુજરાતમાં આપણા રાજકોટના પનોતર પુત્ર વિજયભાઈ રૂપાણીએ આપણને જે વિકાસની હારમાળા ખાસ કરીને રાજકોટને આપી છે, મોસાળે જમણવાર અને મા પીરસનાર અનેક પ્રોજેક્ટો રાજકોટને આપ્યા છે. મહાનગરપાલિકામાં અવિરતપણે 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે ત્યારે આ વખતે પણ ઘણો વિકાસ રાજકોટને આપણે આપ્યો છે. ગયા વખતે 2015માં કોઠારીયા અને વાવડી એ વિસ્તાર ભેળ્યો છે ત્યારે અલગ એક બજેટ કરીને ત્યાં પણ ડેવલપિંગ હાથમાં લીધું છે અને આ 2020માં 4 ગામો મોટા મોવા, મુંજકા, માધાપર, મનરપર અને ઘંટેશ્વર એ ગામનો સમાવેશ થયો છે ત્યારે અવિરતપણે પ્રજાનો સ્નેહ, પ્રેમ, ઉંફ અને લાગણી એ ભારતીય જનતા પાર્ટીને મળી રહી છે. ત્યારે આવતી સામાન્ય ચૂંટણી ફેબ્રુઆરીમાં યોજાવાની છે ત્યારે પૂરા ઉમંગ સાથે, પૂરા જોશ સાથે